Welcome to your home kitchen. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગાજરનો હલવો બનાવીશું. ગાજરનો હલવો આમ તો મોસ્ટ ઓફ વિન્ટર સિઝનમાં જ બને છે, કેમ કે વિન્ટર સિઝનમાં જે લાલ દેશી ગાજર આવે છે તેનો હલવો બહુ જ સરસ બને છે. અને આપણે જે કુકરમાં આપણે બનાવીએ છીએ તો એકદમ ફટાફટ થઈ જાય છે અને એમાં આપણે માવો નથી નાખતા. આ ગાજરનો હલવો આપણે કુકરમાં બનાવીએ છીએ તો તે અડધી કલાકમાં તૈયાર થઈ જાય છે અને આપણા ઘરમાં જે પણ વસ્તુ હોય છે એનાથી જ આ ગાજરનો હલવો બનશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે આજે ગાજરનો હલવો બનાવીશું. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દેશી ગાજરનો હલવો. આ દેશી ગાજર આપણને વિન્ટર સિઝનમાં જ જોવા મળે છે. 3 મહિના આ ગાજર આવે છે. સ્ટાર્ટિંગમાં આ ગાજર એકદમ જ અંદરથી લાલ નથી આવતા, થોડા અંદરથી યલો જેવા આવે છે. પછી જ્યારે 15-20 દિવસ થાય એટલે ગાજર એકદમ અંદરથી પણ લાલ આવે છે અને આમ પણ લાલ દેખાય છે આપણને ગાજર. તો આવા ગાજર આપણે લઈએ તો આનો હલવો બહુ જ સરસ બને છે. તો આપણે આજે ગાજરનો હલવો કેવી રીતે બનાવવાનો તે અમે તમને શીખવાડીશું. આમ ગાજર સ્વીટમાં બી આપણે અત્યારે જો કાંઈ બી આપણા ઘરમાં કાંઈ એવું ફંક્શન કે એવું કાંઈ પણ હોય, લગ્ન પ્રસંગ હોય, તો હવે અત્યારે આ સ્વીટમાં ગાજરનો હલવો બધા મોસ્ટ ઓફ બનાવે છે અને આ હેલ્ધી અને બહુ જ સરસ છે. તો ચાલો આપણે આજે ગાજરનો હલવો બનાવીશું. આપણે આ ગાજરને આપણે છીલી નાખ્યા છે અને ગાજર એટલા જ આપણે જાડા લેવાના, બહુ જાડા નહીં લેવાના, નોર્મલ જાડા લેવાના અને બહુ પતલા બી નહીં લેવાના. જો તમે પતલા લેશો તો એમાંથી કાંઈ પણ નીકળશે નહીં, એનું બરફ નહીં નીકળે. એટલે આટલા જાડા આપણે ગાજર લેવાના છે. હવે આપણે એને ખમણી નાખશું. ગાજરનો હલવો બનાવવા માટે આપણે જે ગાજર લીધેલા હતા તેને આપણે ખમણી નાખેલા છે. હવે એમાં જે વચ્ચે વ્હાઈટ ભાગ છે તે આપણે કાઢી નાખવાનો છે. એટલે 550 ગ્રામ જેવું આનું છીણ નીકળેલું છે ગાજરનું. તેમાં આપણે 90 ગ્રામ આપણે મલાઈ નાખશું, 240 ગ્રામ આપણે ખાંડ લેશું. ગાર્નિશ માટે આપણે અંદર આપણે ડ્રાયફ્રૂટ થોડું મોટું નાખશું અને ગાર્નિશ માટે આપણે જીરું રાખશું, ડ્રાયફ્રૂટ. અને એની અંદર મેં થોડો એલચી પાવડર પણ મિક્સ કરેલો છે. અને આપણે એલચી પાવડર અંદર નાખવા માટે આપણે 6 થી 7 મેં એલચી લીધેલી છે, તેને મેં ખાંડ નાખીને ગ્રાઇન્ડ કરેલી છે. અને આટલું આપણે થોડુંક ગ્લાસથી થોડું ઓછું આપણે આટલું દૂધ લીધેલું છે જે આપણે અંદર નાખશું. હવે આપણે ગાજરનો હલવો ઘણા તપેલામાં બનાવે છે, પણ અમે આજે કુકરમાં અને ફટાફટ કેવી રીતે ગાજરનો હલવો બહુ સરસ બને છે. આપણે બહાર જ્યાં ખાઈએ છીએ, બહાર આપણે લગ્ન પ્રસંગમાં કે ક્યાંય જાય ને ખાઈએ એવો જ આ ગાજરનો હલવો બનશે. કુકરમાં આપણે કુકર છે ને આપણે થોડું પોળું હોય ને તેવું લેવાનું, કુકર સાંકડું નહીં લેવાનું, એટલે સરસ મજાનો આપણો હલવો બનશે. હવે આપણે આમાં છીણ નાખી દઈશું, જે આપણે છીણ કરેલું છે ગાજરનું તે. હવે આપણે તેમાં ખાંડ એડ કરશું. હવે આપણે મલાઈ નાખશું તેમાં. મલાઈ નાખશું એટલે પછી આપણે કાંઈ માવો નાખવાની જરૂર નહીં પડે. તમને જો નાખવો હોય તો તમે લાસ્ટમાં નાખી શકો છો માવો. હવે એમાં આપણે દૂધ નાખશું. હવે આપણે એને હલાવી નાખશું. ખાંડ તમારે જો તમારા ઘરમાં મીઠું ઓછું ખવાતું હોય તો તમે થોડી ખાંડ ઓછી પણ નાખી શકો છો. 200 ગ્રામ ખાંડ પણ ચાલે, 210 ગ્રામ જેવી ખાંડ નાખવાની જો તમારા ઘરમાં ઓછું ખવાતું હોય તો. હવે આપણે એને મિક્સ કરીને અડધી કલાક માટે એને આમ જ રાખી દઈશું અને પછી આપણે કુકરમાં એની 2 થી 3 સીટી વગાડશું.
અને પછી આપણે એને ખોલી નાખશું. જો ફ્રેન્ડ્સ, હવે આપણો અડધો કલાક થઈ ગયેલો છે અને આપણો હવે આ હલવો આપણે ગેસ પર 3 વિસલ વગાડી દેશું. જો આપણો હલવો આવી રીતે મસ્ત આપણી ખાંડ ને બધું અંદર ઓગળી જશે અને એકદમ સરસ આપણો હલવો બનશે. હવે આપણે આમાં 3 ટેબલ સ્પૂન દેશી ઘી નાખશું. આપણો અડધો હલવો તો આમાં જ આપણું છીણ ગળી જશે, કેમ કે અડધી કલાક આમ જ રહેલું છે એટલે છીણ એકદમ જ આમાં મેશ થઈ ગયેલું છે. હવે આપણે જરાક હલાવી અને ફૂલ ગેસે 2 થી 3 સીટી કરી લેશું. એકદમ ઇઝી છે આ મેથડ. 3 આપણે સીટી વગાડેલી છે. હવે આપણો હલવો આવી રીતે તૈયાર થઈ ગયેલો છે. અડધો પડધો આપણો હલવો થઈ ગયો છે. હવે આપણે પાછો તેને ફૂલ ગેસે અને ધીમા ગેસે આપણે 10 મિનિટ આપણે એને પકાવશું. પહેલા આપણે ફૂલ ગેસે એને રાખશું ને આપણે હલાવતા રહેશું એને. 1-2 મિનિટે હલાવતા રહેશું. આમાં આપણે મલાઈ પણ નાખેલી છે, દૂધ પણ નાખેલું છે, એટલે આપણે કાંઈ માવાની જરૂરત રહેશે નહીં અને બહુ સરસ હેલ્ધી આપણો બહુ સરસ હેલ્ધી ગાજરનો હલવો થશે. બચ્ચા લોકોને બી બહુ જ ભાવશે આ. અને એકદમ ઇઝી મેથડ છે. આમાં કાંઈ તમને વધારે કાંઈ પ્રિપેરેશન કરવાની જરૂરત નથી. મિનિટ થઈ ગઈ છે ફૂલ ગેસે. હવે આપણે એમાં એલચી પાવડર નાખશું, જે આપણે ગ્રાઇન્ડ કરેલો છે તે. એલચી પાવડરમાં એવું છે કે તમારા ટેસ્ટ પ્રમાણે તમે નાખી શકો. કોઈને એલચીનો ટેસ્ટ વધારે ના ભાવતો હોય તો તમે 3-4 એલચી પણ નાખી શકો. તમારા ટેસ્ટ મુજબ તમે એલચી નાખી શકો છો. જો ફ્રેન્ડ્સ, કેટલો સરસ આપણો હલવો દેખાય છે. ફૂલ ગેસે જ કરવાનું છે આપણે. બી તમે તમારા અંદાજથી નાખી શકો છો. જેટલું પણ તમને નાખવું હોય તે તમે નાખી શકો છો. તમે જ્યારે રસોઈ બનાવતા હો ત્યારે પણ તમે આ હલવો સાથે સાથે બનાવો તો તમને એની આ હલવા માટે એક્સ્ટ્રા ટાઈમ પણ નહીં કાઢવો પડે. એકદમ ઇઝી મેથડ છે આ ને એકદમ બહાર જેવો આપણો હલવો થશે. આપણો ગાજરનો હલવો હવે ઓલમોસ્ટ રેડી છે. 10 મિનિટ આપણે ફૂલ ગેસે તેને હલાવતા ગયા છે અને એટલે એકદમ જ આપણો ગાજરનો હલવો પાકી ગયેલો છે. અને હવે જો કેટલો સરસ દેખાય છે આપણો હલવો. હવે ધીમા ગેસે આપણે એને 2-3 મિનિટ સુધી રાખશું. જુઓ ફ્રેન્ડ્સ, આપણો હલવો હવે એકદમ જ રેડી છે. જો એકદમ મસ્ત આમાંથી ઘી પણ છૂટું પડી ગયેલું છે અને બહુ સરસ આપણો બહાર કરતાં પણ સરસ આપણો હલવો રેડી છે. હવે આપણે આને ઠંડો પાડવા દેશું થોડી વાર. ઠંડુ પડે પછી આપણે એને ગાર્નિશ કરશું. જો ફ્રેન્ડ્સ, આપણો ગાજરનો હલવો રેડી છે. હવે જો કેટલો સરસ, બહુ સરસ હલવો બનેલો છે અને કલરફુલ એકદમ જ રેડ કલર બનેલો છે. હવે આપણે એને સર્વ કરશું. ગુજરાતી સ્વીટ ગાજરનો હલવો રેડી છે. જુઓ ફ્રેન્ડ્સ, આપણો ગાજરનો હલવો હવે સર્વ કરેલો રેડી છે. વાહ, બહુ સરસ બનેલો છે. વેરી ટેસ્ટી અને હેલ્ધી છે એકદમ જ. તમે આ ગાજરનો હલવો ઘરે જરૂરથી બનાવજો. અને જો તમને અમારી આ રેસીપી ગમે તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ન ભૂલતા. અને કાંઈ બી ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો.